સામે જો તમારી સીટ બની ગઈ ઉમંગભાઈ? હા 200 રૂપિયા તો હાલે નહીં એટલે મંદિર આવે 200 રૂપિયા ખાલી ખાલી. જોઈ શકો છો ભાઈ ઉમંગભાઈની સીટ રેડી થઈ ગઈ છે. ચકાચક બનાવી છે અમે ઘરે. ઉમંગભાઈની સીટ, સાયકલની સીટ અને બેઠકની સીટ પણ બની ગયા. ચલો ઉમંગભાઈ જવા દો. સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. સબસ્ક્રાઈબ ઉમંગભાઈ માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો.